જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. તો વૈષ્ણવો, આપણે પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા રોજે રોજ પુષ્ટિ માર્ગીય સિદ્ધાંતો, પ્રોટોકોલ્સ વગેરે ઉપર સત્સંગ લેતા હોઈએ છીએ. 252 વૈષ્ણવોની વાર્તા પ્રસંગ હોય અથવા તો વૈષ્ણવ શ્રીનાથજીની લીલાઓ છે એમના વિશે આપણે સત્સંગ કરીએ છીએ. અને રાત્રિના 9:30 વાગ્યે લાઈવ થઈ અને ભગવદ વાર્તા પણ કરીએ છીએ. તો આપ સર્વ અમારી સાથે જોડાયેલા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે વૈષ્ણવો, આપણે ગયા વખત સત્સંગની અંદર જે વિડીયો દ્વારા આપણે સાંભળ્યું કે શ્રી શ્રીનાથજી છે એમની આગતા સ્વાગતા સ્વાગત છે એ રાજા મહારાજાઓ કરી રહ્યા છે. વૈષ્ણવો તેઓ સાષ્ટાંગ દંડવત કરી રહ્યા છે અને શ્રીનાથજીના સામૈયા પોતાની ભૂમિ ઉપર ખૂબ જ સુંદર રીતે કર્યા. કારણ કે શ્રી શ્રીનાથજી બાબા છે વ્રજમાંથી રથમાં વિરાજી અને ધીમે ધીમે મેવાડ તરફ આગળ વધી રહ્યા છે. તો રસ્તામાં વૈષ્ણવો ઘણા બધા ગામોની અંદર રથ અટકી, ઘણી બધી ભાગોળે છે રથ અટકી અને અનેક જીવોનો વૈષ્ણવો શ્રીનાથજીએ ઉદ્ધાર કર્યો. પોતાના સ્વરૂપમાં નંદનું વૈષ્ણવો દાન કર્યું. કોઈને ઉપર છે પ્રભુએ અઢળક કૃપા છે વરસાવી. અને આજે વૈષ્ણવો આપણે જોઈએ કે થોડાક દિવસો પછી કેલવા ગામની ભાગોળે આવી અને આ રથ છે શ્રીનાથજી બાવાનો અટક્યો. પાસે જ હિલોળા મારતો એવું સુંદર જળવાળું સરોવર છે. તો જળવાળું સરોવરના કદનું એક સુંદર વિશાળ તળાવ છે એ લહેરાતું હતું. અને શ્રીનાથજીએ પોતાની જારીજી ભરવા માટે એ તળાવમાંથી જળ મંગાવ્યું. ઉત્થાપનની શયન સુધીની સેવાનો ક્રમ વૈષ્ણવો એ સ્થળે જ કરવામાં આવ્યો. અને રાતવાસો છે એ પણ ત્યાં જ થયો, રાતવાસો. તો જ્યારે અર્ધરાત્રિનો સમય થયો ને ત્યારે તળાવમાંથી ગગનચુંબી જય ધ્વનિ સંભળાવા લાગ્યા. જય ઘોષો સંભળાવા લાગ્યા તળાવમાંથી. અને એ કેવા ગગનચુંબી અવાજે વૈષ્ણવ તે શ્રી ગોવર્ધનનાથજીના નામનો ઉચ્ચ સ્વરેથી થતો આ જય ઘોષ સૌએ બધાએ સાંભળ્યો, બધાએ. પરંતુ જય જયકાર કરવા વાળી કોઈ વ્યક્તિ તેના કોઈના જોવામાં ન આવી કે આ ક્યાંથી ના જય જયકાર થયો રહ્યો છે, કોઈ કોણ બોલે છે, કોણ કરી રહ્યું છે, કોઈ દેખાય નહીં. તે ઊંઘમાંથી બધા જાગી ગયા અને અટકળે અટકળે સૌ બધા છે એ તળાવને કિનારે આવીને બધા ઊભા રહ્યા. અને અવાજની દિશામાં તેઓ મુખ રાખી અને બધા જોવા માંડ્યા, જોવા લાગ્યા. એટલે કોઈએ પૂછ્યું બધાએ કે ભાઈ તમે કોણ છો, કે આ જય જયકાર તમે કેમ કરો છો કે. ત્યારે વૈષ્ણવો આકાશ માર્ગેથી શબ્દો છે એ સંભળાયા કે આ તળાવમાં અમે 1,00,000 ભૂત પિચાસો રહીએ છીએ અને છેલ્લા 1000 વર્ષથી અમારી ગતિ મુક્તિ થતી નહોતી. આજે શ્રી ગોવર્ધનનાથજીએ કૃપા કરી અને આ તળાવનું જળ અંગીકાર કર્યું, તેથી અમારી મુક્તિ થઈ છે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય. આ પુષ્ટિ માર્ગ વૈષ્ણવો પ્રભુ સામે ચાલીને કૃપા કરવા આવ્યા. જો તો શ્રી ગોવર્ધનનાથજી આ તળાવનું જળ આરોગ્ય ને તેથી તેના દિવ્ય પ્રભાવથી અમારા માટે વૈકુંઠમાંથી કે આજે વિમાનો આવ્યા છે કે અને વિમાનમાં આવેલા વૈકુંઠનાથના અનુચરો અમને એવું કહે છે કે આ તળાવમાં જેટલાય ભૂત પિચાસ હોય તે બધાય દિવ્ય દેહ ધરી અને આ વિમાનોમાં બેસી અને વૈકુંઠમાં આવો એમ કહી રહ્યા છે. તે અમે બધા બહુ જ યાતના ભોગવી લીધા, બહુ યાતનાઓ ભોગવી અને આજે અમારી મુક્તિનો દિન છે કે તેથી અમારા મુક્તિદાતા એવા શ્રી ગોવર્ધનનાથજીની અમે બધા જય બોલાવી રહ્યા છીએ. જય હો. તે અર્ધરાત્રિથી લઈ અને પ્રાતઃકાળ વૈષ્ણવો થઈને ત્યાં સુધી આ જય ધ્વનિ એ સંભળાયા જ કર્યા. એટલા ભૂત પિચાસો હતા, એમની મુક્તિ થઈ વૈષ્ણવો. અને ત્યાર પછી બધું શાંત થઈ ગયું
અને બીજે દિવસે એ સ્થળે શ્રીનાથજી રાજભોગ આરોગ્યા અને પછી આગળના માર્ગે પધાર્યા. માર્ગમાં આવતા પ્રત્યેક ગામોને પાવન કરતા અને અનેક જીવોને અવનવું દાન કરતા શ્રીનાથજી 23મા દિવસે અજબ કુંવરબાઈના ગામ સિંહાણમાં પધાર્યા. બોલો શ્રીનાથજી ભગવાનની જય. તો માર્ગમાં રાજનગર માર્ગેથી એ ગામેથી શ્રી હરિરાયજી પ્રભુચરણ પણ વૈષ્ણવો મહારાણા રાજસિંહજીની સાથે તેઓ ગયા અને સ્વાગતમાં જોડાઈ ગયા. શ્રી હરિરાયજી વિક્રમ સંવત 1715ની આસપાસમાં જ વ્રજ છોડીને વૈષ્ણવો મેવાડમાં આવી ગયા હતા અને ત્યાં જ વસી ગયા હતા. અજબ કુંવરબાઈના સિંહાળમાં બાજુમાં જ એક ખેડા નામનું ગામ હતું અને ત્યાં શ્રી હરિરાયજીએ સેવ્ય સ્વરૂપ શ્રી વિઠ્ઠલનાથજી છે એમને પધરાવ્યા હતા. ઉપરાંત સેવ્ય સ્વરૂપ શ્રી મથુરેશજી આ સમય દરમિયાન કોટા ગામમાં પધરાવવામાં આવ્યા હતા. શ્રી દ્વારિકાધીશજી અને શ્રી બાલકૃષ્ણજીના સ્વરૂપો તો સૌથી પ્રથમ જ વૈષ્ણવો છે એ વ્રત છોડી અને ગુજરાતમાં પધાર્યા હતા અને ત્યાંથી કાકરોલીમાં બિરાજ્યા. શ્રી ગોકુલનાથજી, શ્રી ગોકુલ ચંદ્રમાજી અને શ્રી મદન મોહનજીના સ્વરૂપો એ જયપુરમાં થોડા સમય માસ છે તેઓ બિરાજી અને પાછા કામવનમાં પધાર્યા હતા. આમ શ્રીનાથજી અને શ્રી નવનીત પ્રિયાજી જ્યારે મેવાડમાં પધાર્યા ત્યારે ગોકુલ સ્વરૂપ વિહોણું થઈ ગયું હતું. તે દરેક સ્વરૂપો છે એ દરેક સ્વરૂપો છે એ ત્યાંથી પધારી ચૂક્યા. તો શ્રીનાથજીનો રથ હવે અજબ કુંવરબાઈના ગામ સિંહાણમાં આવીને થોભ્યો અને આ સમયે અજબ કુંવરબાઈનું રહેઠાણ ખાલી હતું. કારણ કે શ્રીનાથજીની મેવાડ પધારવાની રાહ જોતા જોતા અજબ કુંવરબાઈ એટલા તો વૃદ્ધ થઈ ગયા હતા, 135 વર્ષના થઈ ગયા હતા કે એમને એકલા રહેવા દેવાનું યોગ્ય ન લાગતા મેવાડના મહારાણા એમને સમજાવી અને ઉદયપુર લઈ ગયા હતા અજબ કુંવરબાઈને. તો શ્રીનાથજીનો રથ એક પીપળાના વૃક્ષ નીચે થોભ્યો અને સૌ આરામ કરવા ત્યાં રોકાયા અને ઉદયપુર હવે સાવ નજીક જ આવી ગયું હતું. તો હવે વૈષ્ણવો બીજે દિવસે જ્યારે ઉદયપુર પહોંચવા માટે સૌ થનગની રહ્યા હતા ત્યારે શ્રીનાથજીને જરાય ઉતાવળ નહોતી. બધાએ ઉપડવાની તૈયારી કરી ત્યારે શ્રીનાથજીના રથને હાંકવામાં આવ્યો, હંકારવામાં, પરંતુ આશ્ચર્યજનક એવી ઘટના ઘટી કે રથનું એક પૈડું છે ને જમીનમાં ખૂપી ગયું. એ ખૂપેલા પૈડાને બહાર કાઢવા માટે કેટલાય બધાય ક્રમશઃ અનેક ઉપાયો કરવામાં આવ્યા, પરંતુ એ બહાર ન નીકળ્યું તે ન જ નીકળ્યું. એટલે ગંગાબાઈએ પછી આનું કારણ છે એ પૂછવાનું એને કહેવામાં આવ્યું. એટલે ગંગાબાઈએ શ્રીનાથજીને વિનંતી કરી કે લાલ, બલિહારી જાઉં, મેવાડની રાજધાની જ્યારે નજીક આવી ગઈ છે ત્યારે આપની ઈચ્છામાં આ શું આવ્યું? એટલે ગંગાબાઈ કે આજથી 115 વર્ષ પહેલા અજબ કુંવર સાથે ચોપાટ ખેલવા અમે જ્યારે આ જ સ્થળે પધારતા હતા ને અહીંયા જ તો એમનું રહેઠાણ છે તો અમે એમને વચન આપ્યું છે કે તમારી કોઠરીમાં જ મંદિર બનાવીને અમે રહીશું. તો રાણાજીનો મનોરથ અમને ઉદયપુર પધારવાનો ભલે ન હોય, એ અમે અન્ય કોઈ કાળે છે એ સિદ્ધ કરી દઈશું કે માટે આ સ્થાનમાં જ અમારું મંદિર સિદ્ધ કરાવો. અહીંની ભૂમિ, વનશ્રી, આસપાસના પર્વત અને ટેકરીઓ, આ બનાસ નદી સર્વ કંઈ અમને વ્રજનું સ્મરણ કરાવે છે અને અમને અત્યંત પ્રિય લાગી રહ્યું છે. તેથી અમે તો આ સ્થાનમાં જ બિરાજશું. ગંગાબાઈએ શ્રી ગોવિંદજી મહારાજને આ મહારાજશ્રીએ મહારાણાને શ્રીનાથજીની જે ઈચ્છા હતી એ પણ જણાવી. તો મહારાણાએ શ્રીનાથજીની ઈચ્છાને શિરોધાર્ય કરી અને દેલવાડા નરેશ ઝાલા જૈતસિંહજીને શ્રીનાથજીના મંદિર અંગેની સર્વ જવાબદારી સોંપી. શ્રી ગોવિંદજી મહારાજશ્રીની સૂચનાઓ અનુસાર કાર્ય છે એ આરંભાયું. ગોપાલદાસ મિસ્ત્રીને બોલાવવામાં આવ્યા. શ્રીનાથજી માટે એક મંદિર છે એ સત્વરે સિદ્ધ કરવાની આજ્ઞા અપાણી. શુભ મુહૂર્ત જોઈને પાયો નખાયો. અનેક કારીગરો, મજૂરો બધા કામે છે એ લગાડવામાં આવ્યા. આસપાસના પર્વતોના કારણે પથ્થર અને ચૂનાની વ્યવસ્થા બહુ ઝડપથી થઈ ગઈ
રાત્રિ દિવસ કામ છે ચાલુ રહ્યું. આજુબાજુ સતર્કતાપૂર્વક છે બધાય ચોકી ફેરો છે દેવાઈ રહ્યો હતો. અને જોતામાં તો અજબ કુંવરબાઈની કોઠરીની મધ્યમાં રાખી અને એક સુંદર મજાનું મંદિર છે ચડાઈ ગયું. અને ફક્ત 2 મહિનાના સમયગાળામાં તૈયાર થયેલા મંદિરમાં ક્યાંય કાચું કામ નહોતું, ક્યાંય વેઠાઈ નહોતી. અને દેલવાડા નરેશે મંદિરની આજુબાજુની જમીન પર શ્રીનાથજીને વૈષ્ણવો પટ્ટે લખી દીધી. વિક્રમ સંવત 1728ના મહાસુદ સાતમને શનિવારના દિવસે બહુ જ ધામધૂમપૂર્વક વેદોક્ત રીતિથી પુણ્યવાહ વાચન કરી વાસ્તુ પ્રતિષ્ઠા કરી નવા મંદિરમાં 17 વર્ષીય આયુના તિલકાયત શ્રી દામોદરજી એટલે કે દાઉજી એમના શ્રી હસ્તે એમના ત્રણેય કાકાશ્રીઓએ શ્રીનાથજીને પાઠ બિરાજમાન કર્યા. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય. તો આમ વ્રજમાંથી વૈષ્ણવ ઉઠ્યા પછી બરાબર 2 વર્ષ અને 4 મહિના અને 7 દિવસ સુધી રથમાં જ બિરાજી અને દેશનો આ વૈષ્ણવ છે એક પછી દેશ આગળ વધતા દેશાટન કર્યા પછી એકવાર ફરીથી શ્રીનાથજી હવે મંદિરમાં પાઠ બિરાજમાન થયા. અને નવા ભેરું, નવી ગલી, નવા દાવનો ખેલ વૈષ્ણવો હવે આરંભાયો છે. અને શું થાય છે હવે પછી એ આપણે અવશ્ય બધા સાથે મળી 2 ઘડી જીવીશું, ભગવદ વાર્તા કરીશું. તો વૈષ્ણવો આજનો જે આ વાર્તા પ્રસંગ છે તમને આનંદદાયી લાગ્યો હોય, આનંદ આવ્યો હોય, તમને વાર્તામાંથી કંઈ જાણવા મળ્યું હોય, સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી રોજે રોજ સત્સંગનો લાભ તમને મળતો રહેશે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય.